विद्यार्थी मित्रों गुजराती विषय की अंदर आपणे काव्य आठ लोकगीत छे मालम हलेशा मार। अहींया विद्यार्थी मित्रों लोकगीत एटले के आनो लोक साहित्य में कृतिना रचना विषय आपणने भाग्येज कशी माहिती मळी होय छे। क्यारेक रचना कोई एक व्यक्तिनु सर्जन पण होई शके तो क्यारेक एक करता वधु व्यक्तिओनो पण एमां हिस्सो रह्यो होय। लोक साहित्यमां मानव जीवनना तड़पदा संवेदनोने सरस वाचा मळती होय छे। लोकगीत पण लोक साहित्यनो प्रकार छे। हवे लोकगीत जे छे ने विद्यार्थी मित्रों लोक साहित्यनो एक प्रकार छे। हवे आनामां एक करता वधारे व्यक्तिनी रचना पण होय एटले आनामां कोईनुं नाम बहार आवतुं नथी, जे गुप्त रहे छे। तो विद्यार्थी मित्रों आ गीतनी अंदर दियर एटले के भाभी पोताना दियरने मेणा मारे छे कारण के ते कमातो नथी। मालम मोटा हलेशा मा तू मार मारे जाऊ मध दरियानी पार। हवे अहीं शू कहे छे मालम ने एटले के नाव चालक ने नाविक ने शू कहे छे के मोटा हलेशा मार मारे मध दरियानी पार जाऊ छे। मेणू मार्यू छे मने भाभलड़ीए देर आयु आड़हूनो सरदार। शू कहे छे अहीं કે મેણું એટલે કે કડવા વચન, બરાબર કડવા વચન બોલવા, બરાબર આપણે નથી કહેતા ખોટી ખરી સંભળાવે છે, બરાબર છે, આ મેણું મારવાની વાત કરે છે। તો મને ભાભલડી એટલે કે ભાભી, દેર એટલે કે દિયર, આળહું એટલે કે આળસુનો પીર એટલે આળસુનો સરદાર કહ્યો છે અહીંયા, પણ નથી કરતા આળસુનો પીર છે, પડ્યો જ રહે છે આખો દિવસ, કાંઈ ખદેડે છે, કંઈ કામ ધંધો કરતો નથી, એવા શબ્દો સંભળાય છે ને। તો આવું અહીંયા ભાભી પોતાના દિયરને કહે છે, હે ભાઈ કમાઈને તું ઘોડલા ખેલવે એનો બળ્યો અવતાર રે। શું કહે છે અહીંયા કે તારો ભાઈ, એ ભાઈ એટલે કે તારો ભાઈ કમાય ને તું ઘોડલા ખેલવે એટલે કે મોજ મજા કરે છે, મસ્તી કરે છે, મોજ મજા કરે છે, એનો બળ્યો અવતાર રે, તું એનો જ અવતાર છે કે શું। આગળ વિદ્યાર્થી મિત્રો, જાવું છે મારે જામા બંદરે જ્યાં લક્ષ્મીનો નહીં પાર। જાવા બંદર એક સ્થાન છે દરિયાની વચ્ચે વચ્ચે, જાવા બંદર છે ત્યાં લક્ષ્મીનો એટલે કે લક્ષ્મીનો જ્યાં પાર નથી ત્યાં જવું છે। હે જાવે ગયા કોઈ પાછા ન આવે, આવે તો બેડલો પાર રહે। શું કહે છે, જ્યાં એવા સ્થાને કે જ્યાં કોઈ ગયું છે ત્યાંથી પાછું કોઈ આવતું નથી અને જે આવ્યું છે એનો બેડલો પાર છે એટલે એ તરી જાય છે। જાવું છે મારે હિંસલ દ્વીપમાં પરણવા પદમણી નાર, પદમણી નાર સુંદર કન્યાને પરણવા જવું છે, કઈ જગ્યાએ, મારે હિંસલ દ્વીપ, હિંસલ દ્વીપ બરાબર દરિયાની વચ્ચેનો એક બેટનું સ્થાનનું અહીંયા ના બતાવ્યું છે કે હિંસલ દ્વીપ જવું છે કે જ્યાં પરણવા લગ્ન કરવા પદમણી નાર સુંદર કન્યાને। મોતીડે પોંખે જો ભાભલડી મારી તો જીવવામાં સાર રહે। શું કહે છે, જીવવાનો સાર ત્યારે જ છે જ્યારે હું લગ્ન કરીને પાછો આવું અને મારી ભાભી મોતીડાથી પોખે, પોખે એટલે વિદ્યાર્થી મિત્રો લગ્ન કરીને, લગ્ન કરવા માટે જ્યારે વરરાજા આવે છે ત્યારે કન્યાની માતા પોખે છે, બરાબર છે, તો એવી જ રીતના એવું કહે છે કે મારી ભાભી મને પોખે તો જ મારું જીવન સાર્થક છે। કેસર ભીના તમે જીવો ભાભલડી મારા, જીવો જીભલડીની ધાર। શું કહે છે, જીભની તમારી જે ધાર છે, તમારી જે બોલવાની રીત છે એની સાથે તમે કેસર ભીના જીવો, સુંદર એવું જીવન જીવો। હે મેણા મારીને મારી મતી સુધારી ખોલ્યો તે મનના દ્વાર રે। શું કહે છે, હે મેણા, મેણા મારીને બરાબર, મેણા મેણું મારવું એટલે કે કડવા શબ્દો બોલી બોલીને તમે મારી મતિ સુધારી છે, મારા મનના જે દ્વાર છે એ તમે ખોલ્યા છે। માલમ મોટા હલેસા તું માર મારે જાઉં મધ દરિયાની પાર। શું કહે છે, મધ દરિયાની પાર જાવું છે મારે, હે માલમ તું મોટા હલેસા માર। વિદ્યાર્થી મિત્રો અહીંયા આ કાવ્યની અંદર ભાભી દિયરને જે મેણા મારે છે એની વાત કરી છે અને દિયર ભાભીને જોડે વાત કરે છે, એ સામે માલમને હલેશા મારવાનું કહી અને મદ દરિયાની પાર જવાની વાત કરે છે। વિદ્યાર્થી મિત્રો તમારે અહીંયા શબ્દ સમજૂતી લેખન કરવાની છે, રૂઢિપ્રયોગ લખવાના છે।
अभ्यास अने स्वाध्यायनु लेखन कार्य पूर्ण आपे आपनी नोटनी अंदर करवानु रहेशे। अस्तु।